નર્મદા જિલ્લાથી સમાચારો છે। નર્મદા જિલ્લામાં પણ વરસાદી માહોલ યથાવત રહ્યો છે। સતત અવિરત વરસાદ વરસી રહ્યો છે। મેઘ કહેરને કારણે જનજીવન પ્રભાવિત થયું છે। નર્મદા જિલ્લો પણ પ્રભાવિત થઈ રહ્યો છે। ધોધમાર વરસાદ વરસતાની સાથે જ જનજીવન પર તેની માઠી અસર પહોંચી। વરસાદી માહોલ યથાવત રહ્યો। તિલકવાડામાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો છે। નર્મદા જિલ્લાના આ ઉપરાંત નીચાણવાળા વિસ્તારો જે છે ત્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે। વરસાદી માહોલ યથાવત રહ્યો। નર્મદા જિલ્લામાં પણ રાજ્યભરમાં મેઘ કહેર યથાવત રહી છે। તિલકવાડામાં 1.5 ઇંચ વરસાદ પડ્યો છે। નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે।